હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 11મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી જે ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ મળી જશે. શરૂ કરીએ આજનો વિડીયો શરૂ કરતા પહેલા તમારા માટે નાનકડી એનાઉન્સમેન્ટ, જે લોકો આપણા પેડ યુઝર છે એના માટે. તો ઓક્ટોબરની જે ટેસ્ટ છે બરાબર, એમાં અત્યારે મેં આજના દિવસ સુધીમાં ઓક્ટોબરની વીક 1 અને વીક 2 ની ટેસ્ટ મૂકી દીધી છે. શક્ય હશે તો આજના દિવસમાં વીક 3 અને વીક 4 પણ આવી જશે. બરાબર, તો ઓક્ટોબરની જેટલી પણ ટેસ્ટ પેન્ડિંગ હતી 4 એ આવી જશે વીક 1 થી લઈને વીક 4 સુધીની આજના દિવસ સુધીમાં. બરાબર, અને બાકી ધીમે ધીમે નવેમ્બર ડિસેમ્બરની પણ કમ્પ્લીટ થઈ જશે. ઓકે, તો જે લોકો પેડ યુઝર છે એ લોકો ઓક્ટોબરની ટેસ્ટ આપી શકે છે. બરાબર, એ પહેલાની સપ્ટેમ્બરની, ઓગસ્ટની એ પણ ટેસ્ટ અપલોડ થઈ ચૂકી છે, તો તમામ ટેસ્ટ આપી શકો છો. અને હવે પછી વીકલી ટેસ્ટ રહેશે. વીકમાં એક ટેસ્ટ આવશે 50 માર્કની. બરાબર, તો વીકની આખા મંથમાં કુલ તમને 4 ટેસ્ટ મળશે 50-50 માર્કની. બરાબર, તો આ આપણું હવેનું શેડ્યુલ રહેશે. બરાબર, ચાલો શરૂ કરીએ હવે આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં આંતરરાષ્ટ્રીય પર્વતીય દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? આંતરરાષ્ટ્રીય પર્વતીય દિવસ અથવા તો આંતરરાષ્ટ્રીય પર્વત દિવસ આ ક્યારે ઉજવાય છે? તો આ 11 ડિસેમ્બર ઉજવાય છે, ઇન્ટરનેશનલ માઉન્ટેન ડે. ઓપ્શન સી અહીંયા આપણો આન્સર થશે. હાલમાં 11 ડિસેમ્બરના રોજ ઇન્ટરનેશનલ માઉન્ટેન ડે ની ઉજવણી કરવામાં આવી હતી. સંયુક્ત રાષ્ટ્ર દિવસ ઉજવે છે, ઓફિશિયલ સ્ક્રીનશોટ જોઈ શકો છો તમે. બરાબર, આની થીમ પણ છે આ વર્ષની 2022 માટેની થીમ યાદ રાખીશું, વુમન મૂવ માઉન્ટેન્સ. વુમેન મૂવ માઉન્ટેન્સ, તો એની થીમ છે. સૌથી પહેલી વખત આ દિવસ છે 2003માં ઉજવવામાં આવેલો હતો. તો આટલા અગત્યના પોઈન્ટ છે આપણે આમાંથી યાદ રાખવાના થાય. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન છે, એ પણ બહુ જ અગત્યનો છે. વિશ્વમાં હાલમાં જ ફોર્બ્સ દ્વારા વિશ્વની 100 પ્રતિષ્ઠિત મહિલાઓની યાદી જાહેર કરવામાં આવેલી છે. બરાબર, તો આમાં નીચેનામાંથી કયા ભારતીય મહિલાને સ્થાન મળેલું છે? થોડાક જીપીએસસી જેવા ઓપ્શન સેટ કર્યા છે, તો આમાં આપણો આન્સર આવશે નિર્મલા સીતારામન. ઓકે, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. અને કુલ આમાં 6 ભારતીય મહિલાઓને સ્થાન મળેલું છે. આ 6 ભારતીય મહિલા કયા કયા છે એના નામ પણ તમને આપેલા છે. હવે સૌથી પહેલા તો આ વિશ્વની 100 પ્રતિષ્ઠિત મહિલાઓની યાદી મૂકવામાં આવી છે. કોણે મૂકી છે? ફોર્બ્સે. ફોર્બ્સની જેટલી પણ યાદી આવે એમાંથી આવી બધી યાદીઓ છે બહુ અગત્યની હોય છે. બરાબર, તો 100 મહિલાઓની યાદીમાં પહેલા ક્રમે કોણ છે? પહેલા ક્રમે બેલ્જિયમના એક વ્યક્તિ છે, ઉર્સુલા વોન ડેર લેયન. હવે આ બેલ્જિયમના જે વ્યક્તિ છે કોણ એ પણ જાણી લઈએ. તો આ જે વ્યક્તિ છે બરાબર, એ યુરોપિયન યુનિયનના પ્રેસિડેન્ટ છે. બરાબર, યુરોપિયન યુનિયન છે એના અધ્યક્ષ છે. બરાબર, બીજા ક્રમ ઉપર ક્રિસ્ટિન લગાડે છે, એ જર્મનીના છે. અને ત્રીજા ક્રમ ઉપર જે છે બરાબર, એ અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ છે. બરાબર, તો એમને પણ યાદ રાખીશું. ઓકે, તો નેક્સ્ટ વાત કરીએ હવે ભારતની અંદર જે 6 મહિલાઓ છે એ કઈ કઈ છે? તો એક તો નિર્મલા સીતારમણ છે. આ રેન્કિંગની અંદર ભારતની અંદર કોઈ ટોચના સ્થાને હોય બરાબર, તો એ નિર્મલા સીતારમણ છે, 36મા ક્રમ ઉપર છે. બરાબર, એના પછી આવે રોશની નાડાર. ઓકે, HCL કંપનીના છે, 53મા ક્રમ ઉપર છે આ રેન્કિંગની અંદર. માધવી પુરી બુચ આ રેન્કિંગની અંદર 54મું સ્થાન છે. ભારતની અંદર કહીએ તો 3જા નંબરે આવે. બરાબર, અને માધવી પુરી બુચ કોણ છે? તો કે સેબીના ચેરમેન છે, સિક્યુરિટી એન્ડ એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયા, એના ચેરમેન છે. સોમા મોન્ડલ એ સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના ચેરમેન છે. બરાબર, એ આમાં 67મા ક્રમ ઉપર આવે છે. કિરણ મજમુદાર શો બાયોકોન કંપનીના છે, 77મા ક્રમ ઉપર આવે છે. અને ફાલ્ગુની નાયર નાયકા કંપનીના છે, અને એ 89મા ક્રમ ઉપર આવે છે. તો આ ફોર્બ્સની જે વિશ્વની 100 પ્રતિષ્ઠિત મહિલાઓની યાદી છે એમાં ભારતની કુલ 6 મહિલાને આમાં સ્થાન મળી ગયું છે. બરાબર, તો હવે આગળ જઈએ નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર. આર્ટન કેપિટલ નામની સંસ્થા એમના દ્વારા એક પાસપોર્ટ ઇન્ડેક્સ જાહેર કરવામાં આવેલો છે. આ પાસપોર્ટ ઇન્ડેક્સમાં ભારતનો ક્રમ શું છે? તો આર્ટન કેપિટલ નામની કંપનીએ જાહેર કરેલો છે. એક ગ્લોબલ પાસપોર્ટ ઇન્ડેક્સ પણ હોય છે, પણ એની વાત નથી થતી અહીંયા. એક આર્ટન કેપિટલ નામની સંસ્થા છે, અને
આ સંસ્થાએ છે બરાબર એક પાસપોર્ટ ઇન્ડેક્સ બહાર પાડ્યો, એમાં ભારતનો ક્રમ 87મો છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો આ પાસપોર્ટ ઇન્ડેક્સ ની અંદર છે, તમને જ્યારે પણ પ્રશ્ન પૂછે ગ્લોબલ પાસપોર્ટ ઇન્ડેક્સ પૂછે તો એ આખી અલગ વસ્તુ છે બરાબર. અને આર્ટ એન્ડ કેપિટલ કોના દ્વારા જાહેર કરવામાં આવેલો છે પાસપોર્ટ ઇન્ડેક્સ, એના ઉપર ખાસ જોવાનું બરાબર. તો આ પાસપોર્ટ ઇન્ડેક્સ આર્ટ એન્ડ કેપિટલ નો છે બરાબર, અને એમાં ભારત છે 87મા સ્થાન ઉપર છે. પહેલા ક્રમ ઉપર કોણ છે? પહેલા ક્રમ ઉપર છે યુએઈ છે. બીજા ક્રમ ઉપર જર્મની અને ત્રીજા ક્રમ ઉપર સ્વીડનને સ્થાન મળેલું છે પાસપોર્ટ ઇન્ડેક્સની રેન્કિંગમાં. ભારત છે 87મા ક્રમ ઉપર. રેન્કિંગમાં સૌથી ખરાબ પ્રદર્શન કોનું? તો કે અફઘાનિસ્તાનનું. અને ભારતના પાડોશી દેશને પણ જોઈ લઈએ, પાકિસ્તાન છે આમાં 94મા ક્રમ ઉપર છે. નેક્સ્ટ વાત કરીએ, હાલમાં ગુજરાત વિધાનસભાની ચૂંટણી બાદ આમ આદમી પાર્ટી છે એ કેટલામી રાષ્ટ્રીય પાર્ટી બની? તો ભારતની અંદર અત્યાર સુધી કુલ 8 રાષ્ટ્રીય પાર્ટી હતી અને આમ આદમી પાર્ટી હવે 9મી રાષ્ટ્રીય પાર્ટી બની ગઈ છે. તો ઓપ્શન બી અહીંયા આપણો આન્સર થશે. 9મી રાષ્ટ્રીય પાર્ટી બની છે આમ આદમી પાર્ટી. ગુજરાત વિધાનસભાની ચૂંટણી થઈ એ પછી એમણે આ રાષ્ટ્રીય પાર્ટીનું બિરુદ હાસિલ કર્યું. હવે રાષ્ટ્રીય પાર્ટી બનવા માટે જે ક્રાઇટેરિયા છે એ શું છે બરાબર? તો કુલ 3 ક્રાઇટેરિયા જે છે એ આપણું ભારતનું ચૂંટણી પંચ છે રાષ્ટ્રીય પાર્ટી બનવા માટે આપે છે. 3માંથી કોઈ પણ તમે એક ફૂલફિલ કરી લો બરાબર, તો તમને રાષ્ટ્રીય પાર્ટીનો દરજ્જો મળી જાય. તો આમાંથી આમ આદમી પાર્ટીએ કયો દરજ્જો ફૂલફિલ કર્યો એ પણ જાણીએ. તો સૌથી પહેલા તો રાષ્ટ્રીય પાર્ટી બનવાની શરતો જોઈએ. રાષ્ટ્રીય પાર્ટી બનવા માટેની શરતો છે બરાબર, એમાં સૌથી પહેલી શરત એવી છે કે 4 થી વધુ રાજ્યો છે એમાં સત્તા હોવી જોઈએ. તો અત્યારે 2 રાજ્યમાં જ એમની સત્તા છે બરાબર. ક્યાં ક્યાં છે? એક તો દિલ્હી છે અને બીજું છે પંજાબ બરાબર. બીજે ક્યાંય એમની સત્તા નથી. તો પેલો ક્રાઇટેરિયા તો ફૂલફિલ નથી થતો, અથવા એ ન કરો તો શું થાય? તો બીજું ક્રાઇટેરિયા એવું કહે છે કે જો ઉમેદવાર બરાબર ઓછામાં ઓછા 4 રાજ્યમાં હાલની લોકસભા અને વિધાનસભાની ચૂંટણીમાં કુલ માન્ય મતોના ઓછામાં ઓછા 6% મત મેળવેલા હોય બરાબર. 4 રાજ્યની અંદર કુલ માન્ય મતોના 6% મેળવેલા હોય અને છેલ્લી લોકસભાની ચૂંટણીમાં પાર્ટી પાસે ઓછામાં ઓછા 4 સાંસદો હોય. હાલમાં 17મી લોકસભા હાલે છે બરાબર. એની પહેલા હતી 16મી લોકસભા, એ છેલ્લી લોકસભા થઈ બરાબર. તો એ લોકસભાની અંદર છે બરાબર, એમની પાસે 4 સાંસદો હતા. લોકસભાની અંદર 4 સીટો એમને મળી હતી આમ આદમી પાર્ટીને. અને અત્યારે 4 રાજ્યની અંદર છે બરાબર, વિધાનસભાના સભ્યો છે એને 6% જેટલા તો મત મેળવી દીધા છે. જેમ કે અત્યારે હું તમને વાત કરું તો દિલ્હી અને પંજાબમાં તો છે જ બરાબર, એમના વોટ શેરિંગ વધારે જ છે દિલ્હી પંજાબમાં. આ ઉપરાંત ગોવામાં એમને થોડું ઘણું વોટ શેરિંગ મળેલું હતું અને અત્યારે ગુજરાતમાં 13% જેટલા મત મળેલા એમને બરાબર. તો 6% કરતા તો વધારે જ છે ઇન શોર્ટ. તો આમ આદમી પાર્ટી છે બરાબર, એને અત્યારે ગુજરાતની અંદર છે 13% જેટલા વોટ શેર મળેલા હતા બરાબર. તો આટલી અગત્યની વસ્તુ છે. તો એને મેઇનલી આ બીજો ક્રાઇટેરિયા ફૂલફિલ કરેલો છે. એના પછીનો જો એ ના થાય તો ત્રીજો પણ ક્રાઇટેરિયા ચૂંટણી પંચ આપે છે કે જો આ બેમાંથી કંઈ પણ ના કરી શકો તો ત્રીજો ક્રાઇટેરિયા એવો છે કે ઓછામાં ઓછા 3 રાજ્યની લોકસભાની કુલ બેઠકોમાંથી ઓછામાં ઓછા 2% બેઠકો જીતવી જોઈએ બરાબર. તો માની લ્યો કે કોઈ રાજ્યની અંદર છે બરાબર, લોકસભાની સીટોની સંખ્યા 10 છે, ઉદાહરણ આપું છું. તો 10 તો નહીં પણ 100 ગણીએ બરાબર. તો આ 100 ના 2% કાઢવા જાઓ તો કેટલા થાય? 2 થાય બરાબર. તો આવી રીતે સીટોની એને 2% સીટ મળવી જોઈએ બરાબર. તો 3 રાજ્યમાંથી છે કુલ લોકસભાની બેઠકોની 2% સીટ છે એમને મળી જતી હોય તો એ ક્રાઇટેરિયાથી પણ એ રાષ્ટ્રીય પાર્ટી બની શકે છે બરાબર. તો આ રાષ્ટ્રીય પાર્ટી બનવા માટેની શરતો હતી, જેમાંથી બીજી શરત છે બરાબર એ આમ આદમી પાર્ટીએ પૂરી કરી છે. હવે વાત કરું તો 9મી રાષ્ટ્રીય પાર્ટી બની છે બરાબર. બીજી વાત કરું તો જે સૌથી પહેલી ચૂંટણી થઈ બરાબર 1952માં થઈ હતી સૌથી પહેલી ઇલેક્શન જે થયેલા બરાબર. 1947માં આપણો દેશ આઝાદ થયો અને સૌથી પહેલી ચૂંટણી ક્યારે થઈ એવો પ્રશ્ન પણ ઘણીવાર પૂછાય છે. તો યાદ રાખજો 1952માં સૌથી પહેલી ચૂંટણી થઈ અને એ ચૂંટણીમાં કેટલા રાષ્ટ્રીય પક્ષો હતા? તો એ ચૂંટણીમાં એ વખતે 14 રાષ્ટ્રીય પક્ષો હતા બરાબર. અમુક
ચૂંટણીની અંદર છે પાર્ટી અમુક ટકાથી ઓછા મત મેળવે તો એની રાષ્ટ્રીય માન્યતા પાછી પણ લઈ લેવામાં આવતી હોય છે, બરાબર. તો એવી રીતે એ વખતે જ્યારે પહેલી ચૂંટણી થઈ ત્યારે 14 રાષ્ટ્રીય પક્ષો હતા, અત્યારે કેટલા છે? માત્ર ને માત્ર 9, બરાબર. તો આ ખાસ ધ્યાન રાખીશું. ચલો એના પછી લોકસભામાં હાલમાં કુલ કેટલા રાજ્યની એસટી ની યાદીમાં ફેરફાર માટેનું બિલ રજૂ કરવામાં આવ્યું છે? લોકસભામાં એક બિલ રજૂ કરવામાં આવ્યું છે, એસટી ની યાદી છે એમાં ફેરફાર માટેનું બિલ છે. તો કુલ કેટલા રાજ્ય એવા છે કે જેમાં એસટી ની યાદીમાં ફેરફાર કરવા માટેનું આ બિલ છે? તો કુલ 4 રાજ્ય છે, 4 રાજ્યની અંદર એસટી ની યાદીમાં ફેરફાર કરવાનો છે. તો આન્સર આવશે ઓપ્શન સી 4. તો આ 4 રાજ્ય કયા છે એના નામ પણ યાદ રાખી લઈએ: તમિલનાડુ, કર્ણાટક, હિમાચલ અને છત્તીસગઢ. ફરી એક વખત તમિલનાડુ, કર્ણાટક, હિમાચલ અને છત્તીસગઢ. આ કુલ 4 રાજ્યની અંદર જે એસટી છે, અનુસૂચિત જનજાતિ, એની યાદીમાં ફેરફાર કરવાના છે, બરાબર. તો હવે એક પછી એક બધા રાજ્યને જોઈ લે કે કઈ કઈ એસટી ની યાદીમાં ઉમેરો થશે. તો તમિલનાડુની અંદર વાત કરીએ તો નારીકોરાવન અને કુરુવિકરણ જે પહાડી જાતિના લોકો છે, તો એનો આની અંદર ઉમેરો કરવામાં આવશે તમિલનાડુ રાજ્યની અંદર. નારીકોરાવન અને કુરુવિકરણ, બરાબર. તો આ બંને નો આની અંદર ઉમેરો કરવામાં આવશે. બીજું કર્ણાટકની વાત કરું તો કાડુ કુરુબાના એની જ સાથે મળતી આવતી એક જાતિ છે, જનજાતિ, જેનું નામ છે બેટ્ટા કુરુબાનો, બરાબર. કાડુ કુરુબાના એની સાથે મળતી આવતી એક જાતિ છે, જનજાતિ બેટ્ટા કુરુબાનો. તો એનો આની અંદર સમાવેશ કરવામાં આવશે કર્ણાટક રાજ્યમાં. છત્તીસગઢની અંદર છે ભરિયા ભૂમિયા જાતિના જે લોકો છે દેવનાગરી લિપિમાં, તો એનો આની અંદર ઉમેરો કરવામાં આવશે, બરાબર. દેવનાગરી લિપિ સાથે સંકળાયેલા છે ભરિયા ભૂમિયા જાતિના લોકો, તો એનો આની અંદર સમાવેશ કરવામાં આવશે છત્તીસગઢમાં, બરાબર. અને હિમાચલ પ્રદેશની અંદર જે હટ્ટી સમુદાય છે, હટ્ટી જનજાતીય સમુદાય, તો એનો આની અંદર ઉમેરો કરવામાં આવશે. કુલ આટલી 4 રાજ્યની અંદર છે એટલી જનજાતીય પ્રજાતિઓ છે જેનો આની અંદર સમાવેશ કરવામાં આવશે. આમાંથી કોઈ પણ તમને પરીક્ષામાં પૂછી શકે છે. હાલમાં કયા રાજ્યની 3 ઔષધિ છે એને મૂલ્યાંકન બાદ IUCN ની જોખમી પ્રજાતિઓની લાલ યાદીમાં ઉમેરવામાં આવ્યા છે? ખાલી કહેવાનું એટલું છે કે કયા રાજ્યને આ 3 ઔષધિ છોડ છે, બરાબર, જેને IUCN ની રેડ લિસ્ટમાં સામેલ કરવામાં આવેલા છે. આ હિમાચલ પ્રદેશમાં છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હવે એક પછી એક આપણે દરેક છોડ પણ જોઈ લઈએ, એનો ઉપયોગ પણ જોઈ લઈએ. તો છોડ કેવા છે? તો કે ઔષધિ તરીકે ઉપયોગમાં આવે એવા છોડ છે, અને હવે લુપ્ત થવાના આરે છે, એટલે કે IUCN ની રેડ લિસ્ટમાં સામેલ થઈ ગયા છે, બરાબર. હવે ખૂબ જ ઓછી જગ્યાએ આ છોડ મળવા પાત્ર થાય છે, બરાબર. અને આ હિમાચલ પ્રદેશની અંદર છે, આ 3 ઔષધિ છે હિમાચલ પ્રદેશમાં જોવા મળે છે, તો એને હવે IUCN ની રેડ લિસ્ટમાં સામેલ કરવામાં આવેલી છે. ત્રણેયના નામ આપેલા છે, બરાબર. ત્રણેયના નામ જોઈ લઈએ તો સૌથી પહેલું જે છે, બરાબર, એ મેસોપેટ્રિસ પેલિટા છે, ઓકે. બીજું જે છે એનું નામ છે ફિટિલરિયા સિરોસા, અને ત્રીજો જે છોડ છે એનું નામ છે ડેક્ટિલોરિઝા હેટાજીરિયા, બરાબર. તો આ 3ના નામ તમારે ખાસ યાદ રાખવાના છે, બરાબર. હવે આ ત્રણેયનો યુઝ શું છે એ પણ જાણી લઈએ, બરાબર. સૌથી પહેલું જે છે, બરાબર, મેસોટ્રોપિસ પેટિલા, એનો યુઝ શું છે? તો એના પાંદડામાંથી જે તેલ નીકળે છે એ એન્ટીઓક્સિડન્ટ ગુણ ધરાવે છે, તો ફાર્માસ્યુટિકલ ઉદ્યોગમાં એનો વધારે પડતો ઉપયોગ થાય છે, બરાબર. બીજું છે ફિટિલરિયા સિરોસા, તો એ ચીનની અંદર છે. આ પ્રજાતિ શ્વસન નળીઓની વિકૃતિ અને ન્યુમોનિયાની સારવાર માટે યુઝમાં થાય છે ચીનમાં, બરાબર. તો ચીનમાં મેઇનલી જે શ્વાસના રોગો છે એના માટે આ દવા તરીકે ઉપયોગમાં લેવાય છે, બરાબર. અને જે ઉધરસ છે, કફ છે, તો કફનાશક દવા તરીકે કામ કરે છે, ઓકે. ત્રીજું છે ડેક્ટિલોરિઝા હેટાજીરિયા, તો એ છે મરડો, જઠરનો સોજો, તાવ, ક્રોનિક તાવ, ઉધરસ, આવા બધા પેટનો દુખાવો, આવા બધા રોગ સામે રક્ષણ આપે છે. તો ત્રણેય જે છોડ છે, ઔષધિઓ છે, બરાબર, એ સેના સામે રક્ષણ આપે છે, તો એ પણ તમારી સામે અહીંયા રાખેલું છે. હવે વાત કરી લઈએ ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં: US પ્રેસિડેન્શિયલ લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ, એનાથી હાલમાં કોને સન્માનિત કરવામાં આવેલું છે? તો આનાથી કૃષ્ણ
વવીલાલાને સન્માનિત કરેલું છે યુએસ પ્રેસિડેન્શિયલ લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડથી. હાલમાં નીચેનામાંથી કયા રાજ્યના મુખ્યમંત્રી શિક્ષા પુરસ્કાર યોજના શરૂ કરવા અંગે જાહેરાત કરી છે? તો આ ઓડિશાની સરકારે શરૂ કરી છે. આન્સર આવશે ઓડિશા. સૌપ્રથમ વખત વર્લ્ડ ડે ફોર ધ પ્રિવેન્શન ઓફ એન્ડ હીલિંગ ફ્રોમ ચાઇલ્ડ સેક્સ્યુઅલ એક્સપ્લોઇટેશન, એબ્યુઝ એન્ડ વાયોલેશન. ગુજરાતીમાં આને કહેવાય બાળ જાતીય શોષણ, દુર્વ્યવહાર અને હિંસાથી નિવારણ અને ઉપચાર માટેનો વિશ્વ દિવસ. આની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? આ 18મી નવેમ્બરે સૌથી પહેલી વખત આ વર્ષે 2022માં આ દિવસ ઉજવવામાં આવેલો. હાલમાં કઈ સંસ્થાએ 2021નું શાંતિ નિશસ્ત્રીકરણ અને વિકાસ માટે ઇન્દિરા ગાંધી પુરસ્કાર એનાયત કરવામાં આવેલો છે? તો કઈ સંસ્થાને આ પુરસ્કાર મળેલો છે? સંસ્થાનું નામ જ છે પ્રથમ. બરાબર, તો આન્સર આવશે પ્રથમ. હાલમાં નીચેનામાંથી કયા દેશના રોકુલા નેશનલ પાર્કમાં ટર્ડીગ્રેડ જે એક પ્રકારની પ્રજાતિ છે, બરાબર, અને આ એક નવી પ્રજાતિ મળી આવી છે ટર્ડીગ્રેડની, એનું નામ છે મેક્રોબાયોટેસ નાગીની. બરાબર, તો આ એક નવી પ્રજાતિ મળી છે ટર્ડીગ્રેડની. બરાબર, અને આ કયા દેશમાંથી મળી છે? આ ફિનલેન્ડમાંથી મળી છે. બરાબર, તો આન્સર આવશે ફિનલેન્ડ. હાલમાં કયા રાજ્યની સરકારે સેનાનું પેન્શન છે, બરાબર, સ્વતંત્રતા સેનાની, એનું પેન્શન 10,000 થી બમણું કરી 20,000 કર્યું છે? મહારાષ્ટ્રની સરકારે કરેલું છે. હાલમાં નીચેનામાંથી કયા રાજ્યે બાળકો માટે રાજ્યની નીતિ જેનું નામ છે પ્રારંભ એને મંજૂરી આપી છે? તો બાળકો માટે એક નીતિ શરૂ કરવામાં આવી છે, તો એનું નામ છે પ્રારંભ, અને આ શરૂ કરી છે ઓડિશાની સરકારે. તો આન્સર આવશે ઓડિશા. ઈ ગવર્નન્સ 2022 ઉપર 25મી રાષ્ટ્રીય પરિષદ કયા રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશમાં યોજવામાં આવી? તો આ જમ્મુ કાશ્મીરમાં કરવામાં આવી. આન્સર આવશે જમ્મુ કાશ્મીર. હાલમાં ભારતની પ્રથમ સ્ટ્રીટ સર્કિટ કાર રેસિંગ જેનું નામ છે ઇન્ડિયન રેસિંગ લીગ 2022, એનું ઉદ્ઘાટન કયા શહેરમાં થયું? તો આનું ઉદ્ઘાટન થયેલું હૈદરાબાદમાં. કેન્દ્ર સરકારે કયા વર્ષ સુધી રૂફટોપ સોલાર યોજના છે એને એક્સટેન્ડ કરી છે? તો માર્ચ 2024 સુધી આ યોજનાને એક્સટેન્ડ કરેલી છે. તો 11મી ડિસેમ્બરનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ. મળ્યા આવતીકાલે 12મી ડિસેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.